થેન્ક યુ ફોર એડિંગ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન. આપણે બધાને એમ થાય કે આ હવામાંથી આવી ઇન્ફોર્મેશન, ના, હવામાંથી નથી આવી. આ શાસ્ત્રોમાં લખેલું છે અને આચાર્ય શું કરે કે આપણા માટે આ બધી ઇન્ફોર્મેશન ભેગી કરી અને મૂકી દે. ભગવદ્ ગીતા યથારૂપ હું આપણા બધાને શું કામ કહું છું કે બધા જ જેટલા ઘણા બધા ઉપનિષદોનો એમાં રેફરન્સ આપેલો છે પ્રભુપાદે, ઘણા બધા પુરાણોનો રેફરન્સ આપેલો છે. આપણે બીજે ક્યાંય જોવાની જરૂર જ નથી. આ એક જ બુક આપણે થરો કરી લઈએ ને તો આપણે બધું જ વાંચ્યું હોય શાસ્ત્ર એવું આપણને લાગે. શ્રીલા પ્રભુપાદે ખૂબ કરુણાથી આપણા માટે આ બધું ભેગું કરી આપ્યું છે. સો પ્લીઝ ડુ રીડ. ભાવાર્થ જેવી રીતે આ ડિટેલમાં બતાવ્યો ને, કોઈ કહે તો એટલો આનંદ થાય ને મને કે કોઈ વ્યક્તિ એટલું ડીપમાં જઈ અને વાંચે છે ભાવાર્થ. રાઈટ, ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે સમય કાઢીને બીજું ઘણું બધું કાર્ય કરતા હો પણ પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચો તો એવું કહે છે કે પ્રભુપાદની ભગવદ્ ગીતા છે ને એ પેલા લાઈવ વાયરને અડવા જેવું છે. હું આમ સવારના ઉઠ્યો હોય અંધારામાં અને લાઇટ બાઇટ પાવર ગયો હોય, લાઇટ ચાલુ ના થતી હોય અને અચાનક કોઈક લાઈવ કરંટ વાયર હોય એમાં મારો હાથ અડી જાય તો એવું કરંટ થોડું જોવાનો છે કે મેં ભૂલથી અડાડ્યો છે કે નહીં. મને તો કરંટ લાગવાનો જ છે. રાઈટ, અગ્નિમાં હાથ, આમ નાનું બાળક હોય એ જિજ્ઞાસાવશ અગ્નિમાં કે પેલી મીણબત્તીમાં હાથ નાખે તેનો હાથ ના દાજે એવું બને, દાજે. એવી રીતે પ્રભુપાદની આ ભગવદ્ ગીતા છે ને એ અજાણતા પણ તમે ખોલીને વાંચો ને, કોઈ બી પેજ ઉપરનું કોઈ પણ લાઈન એક વાંચો, કોઈ પેરેગ્રાફ વાંચો ને તો એની અસર થયા વગર રહેતી જ નથી. પ્રભુપાદ પોતે જયારે ટ્રાવેલ કરતા ને તો સાથે એમની બુક્સ રાખતા ને ખોલીને વાંચતા. તો એક જણે પૂછ્યું કે તમારી બુક તમે શું કામ વાંચો છો, તમે જ લખી છે? તો પ્રભુપાદ કે આ બુક મેં નથી લખી. હું જયારે લખવા બેસું છું ને ત્યારે બાજુમાં કૃષ્ણ આવીને બેસે છે, એનો હાથ મારા ખભા ઉપર હોય છે, એ આખું ડિક્ટેશન આપે છે અને હું લખું છું. એટલે એટલી ટ્રાન્સેન્ડેન્ટલ છે, દિવ્ય છે. તો આ બધી માહિતીઓ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પ્લીઝ કીપ રીડિંગ ઇન ડિટેલ. અને જેને ઓર્ડર ન કરી હોય એ કરી દેજો. મને અમુક લોકોના મેસેજ બી આવ્યા છે કે અમે ઓર્ડર કરી દીધી છે, ક્યારે આવશે? આઈ એમ એક્સપેડાઇટિંગ. ઓકે, 5 થી 7 દિવસમાં આવતી હોય છે જનરલી. સો ઇટ ઇઝ ગ્રેટ થિંગ ટુ હેવ ધ બુક્સ. અને ઇસ્કોન મંગળુરુની વેબસાઇટ પરથી યુ મે કાઇન્ડલી ઓર્ડર ઇટ. ઓકે, સો વિથ ધેટ આપણે મંગલાચરણ શરૂ કરીએ અને પછી આપણે અધ્યાય ચાલુ કરીશું. શ્રીલા પ્રભુપાદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રીગુરું શ્રીયુतं પદકમલં શ્રીગુરું વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સગણ લલિતાન સગણ રઘુનાથાન્વિतं તાન સજીવં સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. Okay. જિગ્નેશ પ્રભુ, મારી સ્ક્રીન દેખાય છે? યસ પ્રભુજી, વિઝિબલ. થેન્ક્સ. ઓકે, શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 3 કર્મયોગ નામ છે આનું. સરસ ચિત્ર છે. એક ક્વેશ્ચન છે. ક્વેશ્ચન એવો છે કે બીજા અધ્યાયનો આપણે, તમે કોઈ એક પોઈન્ટ પકડ્યો હશે કે બીજા અધ્યાયનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એક પકડ્યો હોય તો એ શું છે એ મારે જાણવું છે. લેટ મી આસ્ક. યસ, બોલો. કોણ બોલ્યું? ત્યાગ. કોણ છે? કોણ બોલે છે? નામ તો બોલો. જિગ્નેશ પારીખ. જિગ્નેશ પારીખ પ્રભુ, તમે શું બોલ્યા? ત્યાગ. ત્યાગ. ઓ આત્મા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કોણ બોલે છે? ઉપેન. ઉપેન પ્રભુ. યસ. આત્મા શું? એટલે
જે મેઇન ટોપિક એમ કે એ એક્સપ્લેન કર્યું છે બીજા ટોપિકમાં, બીજા અધ્યાયમાં. થેન્ક યુ ઉપેન પ્રભુ, યુ હેવ ટચ ઇટ. લલિત કુમાર પ્રભુ, યસ બોલો. પછી એક તો ભગવત શરણાગતિ અને એક આપણે શરીર નથી, આપણે શરીર છીએ આત્મા નથી. સોરી, ઉલટું થાય છે. આપણે આત્મા છીએ, શરીર નથી. યસ, હરી બોલ. સરસ. સો યસ ઉપેન પ્રભુ, તમે કીધું એ પોઈન્ટ સાચો છે કે ભગવાને જે સૌથી પહેલું રહસ્ય ખોલ્યું, જેમ કહેવાય ને પેલી કમલની પાંખડીઓ ખોલે ને વચ્ચેથી આમ આપણને પેલું જે દંડી દેખાય એવી રીતે કે આપણે શરીર નથી આત્મા છીએ. પણ એની પહેલાનો પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું હતો? આર્પણ્ય દોષો. કોણ બોલશે? કાલે મેં કીધું હતું કે તમે શ્લોક પાકો કરજો. કોઈ પાકો કર્યો છે? હે વિડીયો ઓન પ્રભુજી, હરે કૃષ્ણ. બોલો બોલો. ઓકે માતાજી બોલો, તમે બોલો. હરે કૃષ્ણ. કાર્પણ્ય દોષોપહત સ્વભાવઃ પૃચ્છામિ ત્વાં સધર્મ સમૂઢચેતા યત શ્રેયઃ શાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિમાં ત્વાં પ્રપન્નમ. બોલ. સરસ. વિધાઉટ એની મિસ્ટેક માતાજી. થેન્ક યુ. યસ જિગ્નેશ પ્રભુ, કેન યુ ઓલસો રિસાઇટ ક્વિકલી? યસ પ્રભુ. કાર્પાણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસ્યાત નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યતે હમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવ આવે છે હો તમારા સાંભળીને તમને. સરસ. એનીબડી એલ્સ વુડ લાઈક ટુ ટ્રાય? ઓનલી 10 seconds. 1 2 3 4 5 6 7 8 9 10. ઓકે, થેન્ક યુ વેરી મચ. અચ્છા, આના સિવાય એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતો. બોલો. આ એવો પોઈન્ટ હતો કે જે અધ્યાયમાં ડાયરેક્ટલી કવર નહોતો, પણ મેં કીધું હતું કે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, આપણે વારે વારે રિફર કરવો પડશે, એટલા માટે આપણે વાત કરી હતી. ભગવાનની અનુભૂતિ કેવી રીતે? 3 તબક્કામાં, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. હરી બોલ. સરસ. થેન્ક યુ વેરી મચ. અને પેલા આપણા અમિત કુમાર પ્રભુ કઈ ગયા? અમિત સોલંકી પ્રભુ. અમિત સોલંકી પ્રભુ, હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, નેક્સ્ટ. સીવી વ્યાસ પ્રભુ આવ્યા છે આજે તો. હરે કૃષ્ણ સીવી વ્યાસ પ્રભુ. હરે કૃષ્ણ. હા, તમારી તબિયત સારી છે? યુ આર ઓલ રાઈટ? થેન્ક યુ, સારું છે. ઓકે, તો ભગવાનની વ્યાખ્યા શું છે પ્રભુ? ભગવાનની વ્યાખ્યા જે પરાશર મુનિએ કરી, મહર્ષિ વેદવ્યાસના પિતા, એમને શું વ્યાખ્યા કરી? અત્યારે નથી યાદ. નથી યાદ? ઓકે, નો પ્રોબ્લેમ પ્રભુ. હોપ યુ આર કીપિંગ વેલ. આપણે પછી વાત કરીશું. ઓકે, યસ. થેન્ક થેન્ક યુ. યુ. થેન્ક યુ પ્રભુ ફોર જોઈનિંગ. યસ અસ્મિતા માતાજી, હરે કૃષ્ણ. બોલો બોલો, અનમ્યુટ કરો. 1 2 3 4 5. નથી કરી શકતા અનમ્યુટ. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી, સોરી. બોલો બોલો. હા, બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનીતિ શબ્દતે. હા, પણ આપણે બીજી એક વાક્યા પરાશર મુનિની કરી હતી એ. હા, એ નથી ખ્યાલ પ્રભુજી. એનો કોન્સેપ્ટ જ ખાલી સાંભળવો છે મારે, શ્લોક નથી સાંભળવો. આમાં તો તમે સરસ શ્લોક બોલ્યા. આપણે ભગવાનના ષડ ઐશ્વર્ય વાળી વાત હતી. હરી બોલ. યસ. હવે તો જુઓ, હવે તમને એકદમ 50% હિન્ટ આપી દીધી. બાકીના 6 ઐશ્વર્ય તમારે બોલવાના છે ખાલી. કયા 6 ઐશ્વર્ય હોય તો એને ભગવાન કહી શકાય પૂર્ણ માત્રામાં? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સમૃદ્ધિ, સમૃદ્ધિ, યસ. ખ્યાતિ, ખ્યાતિ, શક્તિ, શક્તિ, જ્ઞાન, જ્ઞાન, ત્યાગ, ત્યાગ, સુંદરતા. સુંદરતા. હરી બોલ. બહુ સરસ માતાજી. થેન્ક યુ વેરી મચ. ક્યાંથી બોલો છો માતાજી? પ્રભુજી, હું યુએઈ થી બોલું છું. અચ્છા, વેરી નાઇસ માતાજી. થેન્ક યુ ફોર જોઈનિંગ. સો સરસ. આ 6 ઐશ્વર્ય પૂરેપૂરી માત્રામાં શ્રી કૃષ્ણજીમાં છે. શ્રી કૃષ્ણજીનું સૌંદર્ય સૌથી શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણજીની શક્તિ સૌથી વધારે છે, રાઈટ? શ્રી કૃષ્ણજીનું જ્ઞાન, બધું જ ભૂત ભવિષ્ય વર્તમાનનું બધું જ્ઞાન છે એમની પાસે. એમની પાસે ત્યાગ છે, એમના જેવો ત્યાગ કોઈ ન કરી શકે, રાઈટ?
મારે કંઈક થોડું છોડવું હોય તો મારું મન 10 વાર વિચાર કરે. એવા કૃપણ પણ કૃષ્ણજી ફટાક દઈને બધું દઈ દે, રાઈટ? અર્જુનના સારથી બન્યા છે, નહીં તો આખા બ્રહ્માંડના સ્વામી શું કામ અર્જુનના સારથી બને? ભક્ત વત્સલ છે ને, એટલા માટે. તો એમને અચ્યુત કયા છે પહેલા અધ્યાયમાં. એમને જયારે વચ્ચે રથ લઈ જવાનું અર્જુન કહે છે ત્યારે શું કહીને કહે છે? હે અચ્યુત, મારો રથ બંને સેનાઓની વચ્ચે લઈ જાઓ. કેમ અચ્યુત? એ ભક્તની કાર્ય માટે ગમે ત્યારે આવીને ઉભા રહે છે. અને બીજું કે એમના સ્થાનથી કદી નીચે પડતા નથી. ખાલી સારથી બને એનો મતલબ એવો નહીં કે ડાઉન આવી ગયા, રાઈટ? ઇટ ઇઝ નોટ ધેટ કે ભગવાન કેમ સારથી બન્યા. નો, ઇટ ઇઝ હિઝ લવ, તો એટલા માટે એમનો ત્યાગ છે. પછી એમનું જ્ઞાન છે, એમનું શક્તિ છે, એમનું સૌંદર્ય છે. વોટ એલ્સ? એમનું યસ પ્લીઝ કમ ઓન. યુ સેડ ના માતાજી, વોટ એલ્સ? જ્ઞાન, સૌંદર્ય, યશ, શક્તિ, ધન, ત્યાગ, સુંદરતા, ઐશ્વર્ય, સંપત્તિ, જબરજસ્ત. બુદ્ધિ, ખ્યાતિ, શક્તિ, ત્યાગ, સુંદરતા. યસ, 5000 વર્ષ પછી પણ હજી આપણે એમની વાતો કરીએ છીએ. આપણે તો કદાચ થોડોક ટાઈમ થાય ને બધા ભૂલાઈ જાય, પણ એમની ખ્યાતિ એવી છે. સો વિથ ધેટ આ 3 ડિવિઝન જરૂરી હતા, એટલા માટે મેં સમય લીધો છે. સો પ્લીઝ ડોન્ટ કન્સિડર કે આપણે કેમ ત્રીજો અધ્યાય ચાલુ નથી કરતા. ધીસ 3 વિલ બી ધ બેસિસ, સો વી શુડ મૂવ ફોરવર્ડ. ઓકે, સો નેક્સ્ટ. ઓકે, શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ. ઇસ્કોન મંગલુરુના ડેટી છે, આરાધ્ય છે, અને એમની કૃપાથી 5.5 લાખ લોકો આ જે ગીતાના મહાન જ્ઞાન યજ્ઞમાં જેને કહેવાય કે લાભાન્વિત થઈ ચૂક્યા છે. અને મને બહુ જ આનંદ છે, તમે બધા જ નવો ઉત્સાહ, નવો નિર્ણય અને નવું જેને કહેવાય ધૈર્ય સાથે સતત ત્રીજા દિવસે પણ આમાં સંમિલિત રહ્યા છો. એ ખરેખર ભગવાનની કૃપા અને તમારી નિર્ણય શક્તિ ઉપર આધારિત છે કે તમે દિવસે ને દિવસે હંમેશા તમે કનેક્ટ થાઓ અને આપણી આ જે લાઈવ ચર્ચા છે એમાં ભાગ લઈ શકો. સો એમની કૃપા છે, એટલે એમના ચરણોમાં આપણે પ્રણામ કરીએ. અને હવે આ ચેપ્ટર 2 નું જે આપણે રિકેપ કર્યું એમાં અર્જુને 1 અને 2 ના શરૂઆતના શ્લોકોને લઈને 5 પ્રશ્નો પૂછ્યા હતા. એને કીધું 5 કારણોથી મારે લડવું નથી. પહેલું કારણ કરુણા હતી, કે મને આટલા બધા લોકો મરે છે એની કરુણા આવે છે, મને દયા આવે છે. વાય આઈ શુડ બી ધ રીઝન ઓફ ડેથ ઓફ સો મેની પીપલ. એટલે ભગવાન જે છે 20 શ્લોકોનો ઉપયોગ કરે છે આ એક જ વસ્તુ સમજાવવા માટે. શું? કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. 2.11 થી લઈ અને 2.30 સુધી આ પોઈન્ટ કેટલો ઇમ્પોર્ટન્ટ છે તમે જુઓ. ભગવાને પોતે 1, 2, 10, 15 નહીં પણ 20 શ્લોકો ઉપયોગ કર્યા છે. વાસાંસી જીર્ણાની યથા વિહાય. માત્ર આત્મા છે એમ નહીં, આત્માના શું ગુણો છે એ પણ સમજાવ્યું, રાઈટ? સો ઇટ ઇઝ અમેઝિંગ. અશોચ્યાનંદ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુન ગતાસુશ્ચ નાનુશોચિત પંડિતા. સરસ બધા એક શ્લોકો અફલાતુન છે, જેને કહેવાય જેવેલ્સ. આપણા ઘરમાં પેલા અમુક ઘરેણા હોય આપણે કેવા સાચવીએ એવા ઘરેણા વાળા શ્લોક છે. પછી અર્જુને કીધું કોઈ આનંદ નથી. ભગવાને 7 શ્લોક લીધા એ સમજાવવા માટે કે શું આનંદ નથી. પહેલા એ વખતે તો એવું હતું, આખા પૃથ્વીનું સામ્રાજ્ય એક જ વ્યક્તિ પાસે. તું જીતીશ તો આખી પૃથ્વીનો અધિપતિ બનીશ, હારીશ અને મરી જઈશ તો સ્વર્ગમાં આનંદ ભોગવીશ. કારણ કે આ કુરુક્ષેત્ર જે છે એ કેવું છે, એ જગ્યા જે છે એ પવિત્ર ભૂમિ છે. એમાં લડતા લડતા જયારે ક્ષત્રિય ધર્મયુદ્ધ કરતા કરતા મરે, અધર્મનું યુદ્ધ નહીં, ધર્મયુદ્ધ કરતા કરતા મરે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય. તો એમાં બી તારો ફાયદો છે. પછી અર્જુન કહે છે કે મને પાપી પ્રવૃત્તિઓનો ડર છે કે આ બધું પાપ થશે મારાથી અને મારે અનંત સમય સુધી નર્કમાં રહેવું પડશે. આજે પાપ પુણ્યનું વિચારવા વાળા કેવા લોકો હોય કે જે લોકોને ખરેખર ધર્મનું જ્ઞાન હોય એ જ પાપ પુણ્યનું વિચારે, અધરવાઇઝ દે કાન્ટ. ડોન્ટ વરી, બી હેપી, all is well, right? So like that. Anyway, so ભગવાન એને સમજાવે છે. ભગવાન શું કહે છે? ભગવાન કેટલા શ્લોકનો ઉપયોગ કરે છે? 17 શ્લોક વાપરે છે, 2.33 અને 38 થી લઈને 53 સુધી. ભગવાન કહે છે કે તું જે કોઈ પણ કાર્ય જે છે એ ભક્તિની પ્રવૃત્તિથી કરીશ, રાઈટ? ઇન લાઈક યોર ડ્યુટી ફોર કૃષ્ણ. તો એવી રીતે કરીશ તો તું પાપ રહિત થઈશ. અને ચોથો એનો પોઈન્ટ હતો કે મારા વંશનો વિનાશ થશે, એટલે આખો કુલ ધર્મનો નાશ થઈ જશે અને જે નવી પ્રજા આવશે, વર્ણશંકર આવશે. તો ભગવાન કહે છે તું નાસી જઈશ ને તો તું ઉદાહરણ બની જઈશ. જો અર્જુન નાસી ગયો હોત યુદ્ધમાંથી તો આપણે બધા એનો દાખલો લેતા હોત કે ના લેતા હોત. મારી ફાઇનલની એક્ઝામ હોય ને હું વિચારું કે અર્જુન બી ભાગી ગયો તો હું બી નાસી જઉં, રાઈટ? બધા દરેક વ્યક્તિ એનો દાખલો લે. એટલે આજે એક સરસ શ્લોક આવશે, આચરતી શ્રેષ્ઠ. ઓકે, સો
ભગવાન કહે છે કે વંશનો વિનાશ થવાથી વર્ણશંકર પ્રજા અને સમાજને ઉથલ પાથલ નહીં થાય. તું નાસી જઈશ તો તું દાખલો ચોક્કસ બનીશ. કારણ કે આપણે 5000 વર્ષ પછી પણ આજે યાદ કરીએ છીએ તો ચોક્કસ આપણે યાદ કરતા હોત કે અર્જુન ભાગી ગયો હતો. રાઈટ. પછી છેલ્લો પોઈન્ટ કે છે હું અનિર્ણિત છું. તો ભગવાન કે છે અનિર્ણિત શું કામ છે? ભગવાનના કામમાં, ભક્તિના કામમાં અને કર્તવ્ય જે આપણે સમજીએ સાચું એ કર્તવ્ય કરવામાં યુ શુડ બી વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુનંદન. રાઈટ. બિઝનેસ માઇન્ડસેટ અથવા એ જે છે આપણે જે ગુજરાતીઓની નસે નસમાં હોય, રાઈટ, બિઝનેસ, એ બિઝનેસ માઇન્ડસેટ ભગવાને ત્યારે જ સમજાવી દીધું 5000 વર્ષ પહેલા. પણ સાચો બિઝનેસ શું છે? સાચો બિઝનેસ ઇઝ અ બિઝનેસ ઓફ સોલ. આત્માનો બિઝનેસ સાચો છે. તો એ ભગવાન સમજાવે છે. અને પછી જેને કહેવાય કે સ્થિત ધીર મુનિની ભગવાન વ્યાખ્યા કરે છે અને એમાં લગભગ 22 શ્લોકોનો ઉપયોગ કરે છે. તો ધીસ વોઝ ધ રિકેપ. ઓકે, આપણે આ પણ જોઈ લીધું છે. આ પ્રકાશ છે. પ્રકાશ શું છે? બ્રહ્મ છે. પછી આપણા લોકલાઇઝ આપણા હૃદયની અંદર જે વસેલા છે પરમાત્મા છે. અને જો આપણે એકદમ જેને કહીએ કે ખરેખર જેની સાથે આપણે મગ્ન થવું હોય અને આપણને જેની સાથે મજા આવે, આનંદ આવે, એવું એક સુંદર શ્યામ સુંદર મૂલ્ય મનોહર સ્વરૂપ છે ભગવાનનું. રાઈટ. ધેટ ઇઝ ધ રિયલ ગોડ. ભગવાનની સાચી વ્યાખ્યા શું છે? ભગવાનનું શ્યામ સુંદર મૂલ્ય મનોહર સ્વરૂપ છે. 49મા શ્લોકમાં ભગવાન બોલે છે દૂરેણી યવરમ કર્મ. એટલે અર્જુનને કહે છે કે બુદ્ધિયોગ દ્વારા તમામ ધુનાસ્પદ કર્તવ્યોથી, પ્રવૃત્તિઓથી દૂર રહે. અર્જુનને લડવું નથી એટલે ભગવાનનો શબ્દ પકડી લે છે. અર્જુન શું કહે છે? બુદ્ધિ એટલે હોશિયારી. બુદ્ધિનો ઉપયોગ કરીને આપણે આ બધા આટલા બધા લોકો મરી જાય એવું કામ, એટલે આવી લડાઈ જે છે એને ટાળવી જોઈએ. અને એક બાજુ ભગવાન કહે છે કે બુદ્ધિનો ઉપયોગ કર, ને બીજી બાજુ કહે છે લડાઈ કર. આ બધું તો કેવું છે? કોન્ફ્લિક્ટિંગ છે. એટલે અર્જુન ભગવાનને પૂછે છે જ્યાયસી ચિત કર્મણસ્તે મતા બુદ્ધિ જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામની યોજયસી કેશવ. જો આપણે ક્યારેક મિત્ર જોડે વાત કરતા હોઈએ તો એને ડબલ નામથી બોલાવીએ તો અહીંયા આગળ પણ અર્જુન છે ભગવાનને જનાર્દન અને કેશવ બે નામ કહે છે. રાઈટ. કે તમે મને એમ કહો છો આમ તો બુદ્ધિથી તું નક્કી કર, જે કામમાં બહુ પ્રોબ્લેમ ના હોય એવું કામ કરવું જોઈએ, જેનાથી જેને કહેવાય કે સારી ગતિ થાય એવું કામ કરવું જોઈએ. તો મને યુદ્ધમાં તો કંઈ સારી ગતિ દેખાતી નથી, તો મને તમે શું કામ યુદ્ધ કરવા માટે પ્રેરો છો? એવી રીતે અર્જુન પૂછે છે. હવે મને ત્યાગ કરવાનું કહો છો. અર્જુનને તો શું હતું? અર્જુનને ભગવાને યોગ માયામાં નાખ્યો તો આપણા બધા માટે. નહીં તો એ તો ભગવાનના શાશ્વત પાર્ષદ છે ને. એમને કદી ક્યારે આવી જેને કહેવાય સંમોહિત દશામાં પડવું ના પડે. પણ ભગવાનને આપણા બધાને ભગવદ્ ગીતા આપી જવી હતી એટલા માટે ભગવાને એમને એમાં નાખ્યા. જેવી રીતે યશોદા મૈયાને પણ એ મોહ જેને કહેવાય કે યોગ માયામાં નાખે છે, એવી રીતે અર્જુનને પણ યોગ માયામાં નાખે છે. તો અર્જુન કહે છે કે હું બધું છોડીને જંગલમાં જતો રહું. વ્યામ વિસ્તૃણેવ વ્યાખ્યેન બુદ્ધિ મોહય શિવ મેં તદેકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો અહમ વાપ્નુયામ. હવે શ્રેય અને પ્રેય આ પહેલો કોન્સેપ્ટ આજનો છે. શ્રેય એટલે શું? શોર્ટ જેને કહેવાય કે લોંગ ટર્મ બેનિફિટ, અને કલ્યાણ, આપણું કલ્યાણ. પ્રેય એટલે શું? શોર્ટ ટર્મ બેનિફિટ. એટલે દાખલા તરીકે અત્યારે એક હોસ્ટેલમાં છીએ આપણે બધા, અને કાલે જેને કહેવાય કે ગ્રેજ્યુએશનની ફાઇનલ એક્ઝામ છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ જેને કહેવાય પેપર છે. રાઈટ. અને બીજી બાજુ ક્રિકેટની વર્લ્ડ કપ ફાઇનલ બી છે અને ભારત અને પાકિસ્તાન છે ફાઇનલમાં. સો એક કોમન હોલમાં મોટું ટીવી મૂક્યું છે, કારણ કે હોસ્ટેલમાં બધા રૂમમાં ટીવી ના હોય તો ઘણા બધા છોકરાઓ બેસીને ટીવી જોવે છે કે પેપર તો ઠીક છે યાર, આ મેચ થોડી રોજ રોજ આવવાની છે. તો એ બધા શેમાં પરોવાયેલા છે? બધા પ્રેયમાં પરોવાયેલા છે કે એમને ઇમિડિયેટ બેનિફિટ જોઈએ છે. રાઈટ. અને અમુક છોકરાઓ જે છે એ પોતાના રૂમમાં આઈધર સુઈ જાય છે કે સવારે વહેલા ઉઠીને વાંચવાનું છે, અથવા તો પોતે વાંચતા હોય છે. એમને લોંગ ટર્મ બેનિફિટ દેખાય છે, પ્રેય દેખાય છે. જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે એવું બને કે મોટા ભાગના જે છોકરાઓ મહેનત કરતા હોય એનું રિઝલ્ટ સારું જ હોય. મોટા ભાગનાની વાત કરીએ છીએ. વી ડુ અ જનરલ, નોટ અ વેરી સ્પેસિફિક પીપલ. રાઈટ. પણ તો એ લોકોને જે છે એમનું શ્રેય દેખાય છે, જ્યારે પ્રેય જે છે એ શોર્ટ ટર્મ છે. એટલે અર્જુન ભગવાનને કહે છે કે તમને મારું શ્રેય જે છે એ મને જણાવવાનું છે. આગળ પણ કાર્પણ્ય દોષો વાળામાં પણ ભગવાનને અર્જુન શું કહે છે? યત શ્રેય ત્યાં નિશ્ચિતમ બ્રુહિતન મે શિષ્યસ્તે અહમ સાધી મામ ત્વામ પ્રપન્ન. આ શ્રેય શબ્દ ભગવદ્ ગીતામાં ઘણી વાર આવશે, એટલે આપણે આ યાદ રાખી લેવાનું. રાઈટ. ધીસ ઇઝ અ વેરી બિગ કોન્સેપ્ટ. જ્યારે આપણે સ્પિરિચ્યુઅલ લાઈફમાં આગળ વધતા ઈચ્છતા હોઈએ ત્યારે ઘણી વાર નાની વસ્તુ એવી આવે, રાઈટ, કે આ છોડવાનું, શું કામ છોડવાનું? છોડને મજા કરવાની. રાઈટ. મારે ભગવદ્ ગીતામાં 1 કલાક રોજ શું કામ આપવાનું? પછી પાછી ક્વિઝ ભરવાની, બરાબર? અને મારે એના કારણે બીજું કંઈક મારે કરવું હોય તો ના થઈ જાય. પણ
તમે બધા જે છે એ જેને કહેવાય ને કે શ્રેય શબ્દને, આ શબ્દ ભલે અહીંયા આગળ આપણે વાત કરીએ છીએ કે સમજવાનો પ્રયત્ન કરીએ, તમે ઓલરેડી એને કોન્સેપ્ટને ડાયજેસ્ટ કરીને બેઠો છો કે તમે અહીંયા આગળ આવો છો. દેટ મીન્સ you think that Shrey is important, Kalyan is important, right? Long-term benefit is more important. Long-term, not only long-term, enduring benefit. એવું કે છે કે ભગવદ્ ગીતાનું જે આપણે શ્રવણ કે મનન કે અધ્યયન કર્યું હોય એ ઓવર બર્થ આફ્ટર બર્થ, જન્મો જન્મ સુધી આપણી સાથે રહેશે. સો યુ ઓલ આર એનીવે ગોઈંગ ફોર Shrey, પણ પ્લીઝ અન્ડરસ્ટેન્ડ, કારણ કે ધીસ વર્ડ વિલ કમ અગેન એન્ડ અગેન. તો અર્જુન કહે છે બે રસ્તા છે. એક બાજુ તમે કહો છો બુદ્ધિ વાપર. બુદ્ધિ એટલે શું? આમ જંગલમાં જતો રહે ભગવાનનું ધ્યાન કર, રાઈટ? અને બીજું હનુમાનજીએ શું કર્યું હતું? હનુમાનજી કે જંગલમાં જઈને જતા હતા, એ લંકામાં ગયા, પેલો સમુદ્ર કૂદીને આખી લંકા બાળી નાખી, રાઈટ? એમને કામ કર્યું ને, જય શ્રી રામ કરીને. તો તમે એક બાજુ કહો છો કર્મ કર, એક બાજુ કહો છો બુદ્ધિ વાપર. મારે કરવું શું? એટલે ભગવાન કહે છે કે કર્મથી દૂર રહીને વ્યક્તિ એના રિએક્શનથી મુક્તિ નથી મેળવી શકતો. ત્યાગ દ્વારા કોઈ સંપૂર્ણતા પ્રાપ્ત કરી શકતો નથી. લાઈક આ ફોટામાં દેખાય છે, રાઈટ? અર્જુનને ભગવાન જે રીતે કહે છે એ રીતે જોતા એવું છે કે અર્જુન ક્ષત્રિય હતો, બરાબર? એ વખતે નાનપણથી ટ્રેનિંગ એના ગુણ કર્મ પ્રમાણે આપવામાં આવતી હતી. એટલે તમને જયારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર કહું તો તમારે સમજવાનું કે ઇટ ઇઝ ગુણ કર્મ વિભાગ હશે. ભગવાન આગળ કહેશે આપણને કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટ્યા ગુણ કર્મ વિભાગ હશે. એટલે આ 4 વર્ણોની જે વ્યવસ્થા છે એ મેં ગુણ અને કર્મથી કરી છે. ભગવાને એવું નથી કીધું જન્મ કર્મ નથી કીધું, ગુણ અને કર્મ કીધું છે. એટલે બાળક જયારે નાના તે વખતે ગુરુકુલમાં જતા ત્યારથી જ નક્કી કરવામાં આવતું. એક જ પિતાના 4 છોકરા હોય અને એક એકદમ મૂળ જેવો હોય તો એને પહેલા જ પાછું મોકલી દેવામાં આવે ઘરે કે ભાઈ તું શુદ્ર છે, તને ભણવાની જરૂર નથી. બીજો જેને કહેવાય લડાઈમાં પાવરફુલ અને ક્ષત્રિય ગુણવાળો હોય તો એને ક્ષત્રિયની ટ્રેનિંગ આપવામાં આવે. ત્રીજાને વેદ અધ્યયનમાં રસ હોય તો એને બ્રાહ્મણની ટ્રેનિંગ આપવામાં આવે. ઇટ વોઝ ગુણ કર્મ. અર્જુન ક્ષત્રિય હતો, બરાબર? તો એને ભગવાન એવું કહે છે કે તું જંગલમાં જઈશ ને તો ત્યાં તું કોઈનો અન્યાય નહીં જોઈ શકે, તું લડી પડીશ, રાઈટ? સો તારા ગુણથી તું છૂટો નહીં પડી શકે. આવી રીતે તમે કોઈ વ્યક્તિ ત્યાં જાય તો શું કરે? હા, આ ફોટો છે. આ ફોટામાં એક મોટા મહાત્મા દેખાય છે, રાઈટ? આમાં તમને મારે ખાસ કરીને જે નવા જોઈન થયા છે એમને મારે પૂછવું છે કે આમાં આ વ્યક્તિ જે છે એ મિથ્યાચાર કરે છે એ કયા કયા લક્ષણો ઉપરથી દેખાય છે આ ફોટામાં? મે બી યુ કેન અનમ્યુટ વન બાય વન. રાકેશ જોશી પ્રભુ, હરે કૃષ્ણ. અસ્મિતા માતાજી, હરે કૃષ્ણ. યસ. કિશોર મિસ્ત્રી, સિગરેટ અને મોબાઈલ. સિગરેટ અને મોબાઈલ, યસ, પરફેક્ટ. પછી બોલો કિશોર પ્રભુ, બોલો. ઓકે, ઉપેન પ્રભુ તમે બોલી લીધું? હા, સિગરેટ અને મોબાઈલ. ઓકે, પૂજા માતાજી, હરે કૃષ્ણ. હાથમાં ઓર્નામેન્ટ જો ઘરેણા પહેરે છે. હા, હાથમાં ઘરેણા પહેર્યા છે ને, ચાંદીના કડા વડા ફર્સ્ટ ક્લાસ બાકી પહેર્યા છે. યસ. પછી બોલો. હજી બીજું શું દેખાય છે? એને કડા પહેર્યા છે, પછી વીટી પણ છે હાથમાં. મોબાઈલ ની સાથે હાથમાં વીટી પણ છે. યસ, વીટી પણ છે. યસ, સાચી વાત છે. હા, બીજું શું છે? બોલો. આ ક્વેશ્ચનમાં તમે જાતે અનમ્યુટ કરીને બોલી શકો છો. શોલ દેખાય છે પ્રભુજી. હા, શોલ છે ફર્સ્ટ ક્લાસ. ગરમી પડે તો સરસ ઓઢવા માટેની શોલ પણ રાખી છે. બાકી કશું ના રાખે માણસો, પણ રાખી છે. હજી કઈ છે? કોઈને કઈ રહી ગયું? હાર પહેર્યો છે ને? યસ. અને પેલી માળા નથી દેખાતી? બધા અલગ અલગ. હા, માળા છે. માળા પણ એ ઘરેણામાં નહીં ગણાય? આપણે ઘરેણામાં જ ગણી લીધી ને. એ કિંમતી રત્નોની માળા લાગે છે આપણે. હા, ઘરેણામાં એ છે. હાથમાં કડા છે, વીટી છે, મોબાઈલ છે, સિગરેટ છે, શાલ છે. સો બધું છોડીને જતા રહીએ એટલે છેવટે આપણું મન તો આપણી જોડે જ આવવાનું છે. ભગવાન સમજાવે છે કર્મેન્દ્રિયાણી સંયમ્ય આસ્તે મનસા સ્મરણ ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર ઉચ્યતે. એટલે બધું છોડી દે ખરા, પણ મન તો બધું જે છે ભોગ ભોગવવામાં જ હોય. તો એને શું કહેવાય? ભગવાન કહે છે મિથ્યાચાર ઉચ્યતે. એટલે આજના જમાનામાં આવા મિથ્યાચારીઓનો કોઈ તોટો નથી. ગામે ગામ, શહેરે શહેર, કોઈ પણ યાત્રાધામમાં જાઓ તો બી તમને હજારો મળી જાય, રાઈટ? અને આજકાલ તો શું છે, આપણી વિવેક બુદ્ધિ એટલી નાશ થઈ ગઈ છે, આપણે તો જે દેખાય, જે હાથ ફેરવા એને 2 પૈસા આપીએ, એનું જે થવાનું એ થાય. મારો તો ઈગો સેટિસ્ફાય થઈ જાય કે 2 ચલાય એટલે કંઈક આપ્યું, રાઈટ? સો નો, ભગવાન કહે છે કે મિથ્યાચાર કહેવાય. એનો પણ મિથ્યાચાર ને આપણે એને આપીએ તો આપણો પણ મિથ્યાચાર, રાઈટ? સો વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધેટ. એક સરસ ઘટના છે. આ જે ફોટો છે ભરત મહારાજ કરીને છે.
ભરત મહારાજ જે એ વખતે શું હતું, વૈદિક કાળમાં લોકો એટલા પાવરફુલ હતા રાજાઓ કે દે યુઝ ટુ બી એમ્પરર ઓફ એન્ટાયર અર્થ, બરાબર, આખી પૃથ્વીના રાજા ભરત મહારાજ જે હતા, અને હી વોઝ વેરી પાવરફુલ, વેરી પાવરફુલ. અને 50 વર્ષ થાય છે એમની ઉંમરના, અને હી રિયલાઇઝ, એ વખતે તો શું પેલા આશ્રમ હતા ને, બ્રહ્મચર્યાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સોરી, બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. 25 વર્ષ બ્રહ્મચર્યાશ્રમ, એટલે જન્મે અને બાળક થોડું મોટું થાય તરત જ ગુરુના આશ્રમમાં મોકલી દે, ભલે રાજાનો દીકરો હોય કે વેપારીનો દીકરો હોય, ગુરુના આશ્રમમાં જાય અને એના ગુણ પ્રમાણે એને શિક્ષા મળે. એટલે 25 વર્ષ જયારે એ રહીને આવ્યો ને બ્રહ્મચર્ય આશ્રમમાં, ગુરુના આશ્રમમાં, એટલે એને ખબર હોય શું, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, મારા જીવનનું મિનિંગ શું છે, બ્રહ્મ જિજ્ઞાસા, ભગવાન વિશેની જિજ્ઞાસા કરવાનું. એટલે એને યાદ હોય. એટલે 50 વર્ષ થયા ને એમને યાદ આવ્યું કે નાઉ ઇટ ઇઝ ટાઈમ ટુ ફાઇન્ડ કૃષ્ણ, ભગવાનને શોધવા જોઈએ, એટલે મારે જવું જોઈએ. અને એ એટલા બધા પાવરફુલ હોય છે ને એટલા બધા પ્રભાવી રાજા હોય છે કે આખી જનતા એમને રોકવા માટે આવે છે. લોકોના આંખમાંથી આંસુની ગંગા વહી જાય છે, લોકો ના પાડે છે તમારે નથી જવાનું, અને એમનો રાજમહેલ, એમની પત્નીઓ, એમના બાળકો બધા જ એમને રોકે છે. પણ હી વોઝ વેરી ફર્મ, નો, આઈ વિલ ગો. અને બધું છોડીને એક દિવસ રાત્રે નીકળી પડે છે, કારણ કે દિવસે નીકળે ને તો કોઈ જવા જ ના દે. અને એવા જાય છે કે કોઈને મળે નહીં, અને જંગલમાં જઈને પોતાનું ધ્યાન એ ભગવાનના, જેને કહેવાય કે યજ્ઞ, દાન, તપ, ધ્યાનમાં લગાવે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. જો તમને યજ્ઞ કરતા દેખાય છે, રાઈટ? એક દિવસ સરસ યજ્ઞ કરતા હતા, અને ત્યાં આગળ બાજુમાં એક અવાજ આવ્યો, જાણે કોઈ પ્રાણી દોડતું હોય ને, અને ગભરાઈને હાંફતું દોડતું હોય. તો જોયું તો બાજુમાં એક હરણી દોડતી જતી હતી. એ હરણી પ્રેગ્નન્ટ હતી, તો એને ખૂબ હાંફ ચડેલો, અને એની પાછળ કોઈ હિંસક પ્રાણી પડેલું, એટલે દોડતી હતી. અને દોડતા એકદમ, જેને કહેવાય ને કે એના પ્રાણ આવી ગયેલા, એટલે એટલી થાકી ગયેલી હતી. અને બાજુમાં એક ઝરણું હતું, અને ઝરણાને ક્રોસ કરવા માટે એ જમ્પ કરે છે. એ જમ્પ કરે છે તો એની ત્યાં આગળ ડિલિવરી થઈ જાય છે, એટલે એક નાનું બચ્ચું જન્મે છે એને, અને આગળ જઈને એ પણ ફસડાઈ પડે છે, અને એ પણ મરી જાય છે ત્યાં આગળ. અને ભરત મહારાજ યજ્ઞ કરીને ઊભા થાય છે, અને ત્યાં આગળ જોવા જાય છે, તો જોયું તો હરણી તો મરેલી પડી હતી, અને ત્યાં આગળ એક નાનું બચ્ચું હતું હરણનું. એને થયું કે અરે આ બચ્ચાનું કોણ ધ્યાન રાખશે, જો આ બચ્ચું અહીંયા જ રાખીશ તો કાં તો તણાઈ જશે, કાં તો કોઈ પ્રાણી એને ખાઈ જશે. એટલે મારી એ જવાબદારી છે કે આ બચ્ચાનું મારે ધ્યાન રાખવું જોઈએ. એટલે બચ્ચાને આશ્રમમાં લઈ જાય, પોતાના ઝૂંપડીમાં લઈ જાય, એને થોડું દૂધ પીવડાવે, ધીમે ધીમે એનું ધ્યાન રાખીને મોટું કર્યું. ધીમે ધીમે શું થયું, એમાં એની આસક્તિ બંધાઈ ગઈ, જબરજસ્ત આસક્તિ એવી કે એને સવારના ઉઠીને જોવે નહીં તો એમને મન ના લાગે, રાતે સૂતા પહેલા જોવે નહીં તો મન ના લાગે, દિવસમાં 10 વાર જોવે કે એને ખાધું કે નહીં, કે એને સારું છે કે નહીં, એની પાછળ ફર્યા કરે. અને આવી રીતે કરતા કરતા એક દિવસ આ હરણ જે છે એ એમને છોડીને જતું રહ્યું. કારણ કે કોઈ પણ બાળકો હોય, મનુષ્યના હોય કે પ્રાણીઓના હોય, એને પોતાનો કાઉન્ટર પાર્ટ જે હોય એ મળી રહે. હરણને હરણીને, હરણીને હરણ મળી રહે, એની શોધમાં એ જતું રહ્યું. ખૂબ દુઃખી થઈ ગયા ભરત મહારાજ, અને શોધતા નીકળ્યા. અંધારું થઈ ગયું, પણ એ પાછા ઝૂંપડીએ ના ગયા કે ના, મારે આને શોધીને જ જવાનું. અને પર્વતની ટોચ ઉપર જતા હોય છે, અને ત્યાં આગળથી પગ ફસડાય છે, અને પડી જાય છે, અને મૃત્યુ પામે છે. એમને મૃત્યુ વખતે હરણ જ યાદ હોય છે, અને બીજા જન્મમાં એ હરણ બને છે. એટલે તમે વિચારો કે બધું છોડીને, આખું રાજપાટ છોડી દીધું, આખા પૃથ્વીનું સામ્રાજ્ય છોડી દીધું, અને પોતાના સગા વાલાઓ, પુત્રો, પત્ની, આટલા બધા પ્રજાજનો, બધાનો મોહ છોડી દીધો. એટલો મોટો મહાન માણસ કે આટલું બધું છોડી શકે. આપણાથી તો આટલું પણ છૂટતું નથી, બરાબર? આટલું મોટું સામ્રાજ્ય હોય ને છૂટે. આજકાલના નેતાઓ હોય તો ઘરડા થઈને જાણે આમ મોંમાંથી જ્યાં સુધી જીભે ના હાલતી હોય ત્યાં સુધી જો કોઈ કાઢે નહીં તો ખુરશી છૂટે નહીં. પણ આ તો કેવા મહાન હતા, બરાબર? અને છતાં એ હરણમાં ફસાયા, અને પછી બીજો જન્મ હરણનો થાય છે. પણ ભગવાનની કૃપાથી એમને સ્મૃતિ મળે છે, એટલે એમને હરણના શરીરમાં પણ યાદ હોય છે કે હું શું કામ આ હરણના શરીરમાં ફસાયો. અને પછી એ તીર્થ સ્થાનમાં જાય છે, સાધુઓનું ઉચ્છિષ્ટ જે હોય એ પ્રસાદ ગ્રહણ કરે છે, અને પછી પોતાનો ટાઈમ વ્યતીત કરીને મૃત્યુ પામે છે. બીજો જન્મ એમને, ત્રીજો જન્મ જળ ભરતનો મળે છે, અને પછી એ કશું જ બોલતા નથી, એટલે એમને જળ કહેવામાં આવે છે. અને જ્યારે એક રાજા હોય છે એ એમને કંઈક ન કહેવાના વચનો કહે છે, ત્યારે એ પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરે છે. ભાગવતમમાં એના વિશે ઘણા બધા ચેપ્ટર્સ છે, એમને જે જ્ઞાન આપ્યું. એટલે ધીસ ઇઝ લાઈક ઇટ ઇઝ. આપણે ગમે ત્યાં બધું છોડીને જતા રહીએ, આપણી આસક્તિ છૂટવાની નથી. એના માટેનું આ છે. તો શું કરવાનું?
ભગવાન કહે છે જો નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે, પ્રયત્ન, ભગવાન તો છે ને એવું નહીં કે આપણું એચિવમેન્ટ કન્સિડર કરે. આપણે પેલી 10મામાં હોઈએ, આખું વર્ષ કામ કર્યું હોય ને પછી છેલ્લે પરીક્ષા હું એક પેપર ના આપી શકું તો ના પાસ, બરાબર, પહેલેથી પાછું ચાલુ કરવાનું. પણ ભગવાનના કામમાં એવું નથી. ગઈકાલે આપણે જોયું ને, સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આટલું પણ કર્યું હોય ને, તમે અત્યારે ભગવદ્ ગીતામાં 1 કલાક ઇન્વેસ્ટ કરો છો, કૃષ્ણા રિમેમ્બર્સ, રાઈટ, કે મારા વચનો સાંભળવા માટે, સમજવા માટે અને આટલું ઇન્વેસ્ટ કર્યું છે. આપણી સાથે 20-25 જણા છે જે 4th 5મી વાર કદાચ આ એટેન્ડ કરે છે. વાય? એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ, રાઈટ. તો ભગવાન કહે છે પ્રયત્ન કરે છે ખાલી મન નિયંત્રિત કરવાનો, અને અનાસક્ત યોગ થઈને કર્મયોગનો આરંભ કરે છે તો ઘણો ચડિયાતો છે. હા, લલિત કુમાર વેદ પ્રભુ, આમનું નામ શું છે? આ કયા રાજા છે? જો આ પણ એક રાજા છે, એ બધું છોડીને નથી ગયા. હરે કૃષ્ણ પ્રભુજી. હા, હરે કૃષ્ણ. રુદ્ર પ્રતાપ કે પ્રતાપ રુદ્ર, ઓરિસ્સાના રાજા. પ્રતાપ રુદ્ર રાજા છે. યસ. શું કરી રહ્યા છે? સફાઈ કરી રહ્યા છે રથયાત્રાની આગળ. હા, યસ, થેન્ક યુ વેરી મચ. તો રથયાત્રા જયારે નીકળે જગન્નાથજીની, એ ત્યાંના પુરીના રાજા હતા, બરાબર, પ્રતાપ રુદ્ર, અને એ પોતે ઝાડુ વાળવા જતા હતા, રાઈટ, અને લિટરલી ક્લીન કરતા. અને જગન્નાથજીનું તો તમને ખબર છે, વિગ્રહ એટલો મોટો હોય કે ધીમે ધીમે લાવવો પડે, આમ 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 ડોલતા ડોલતા. જેને રથયાત્રા લાઈવ જોઈ હશે ટીવી પર, ઓડિયા ટીવી પર, અથવા તો પર્સનલી ત્યાં ગયા હશે, એમને જોયું હશે, રાઈટ. તો આજે પણ એમનો વંશનો જે વારસદાર છે એ પ્રતિકાત્મક રૂપે ઝાડુ વાળે છે. અને અત્યારે તો પ્રભુપાદે તો એવું કરી દીધું, આખા વિશ્વના બધા જ મોટા મોટા શહેરોમાં અને નગરોમાં રથયાત્રા નીકળતી હોય, રાઈટ. અને ત્યાં જે નગરનો જે મુખ્ય વ્યક્તિ હોય, દાખલા તરીકે અમારે વડોદરામાં નીકળે તો વડોદરાના મેયર હોય અથવા MLA જે હોય, એ આવીને પોતે આગળ ઝાડુ વાળે પ્રતિકાત્મક રૂપે. બીકોઝ હમ્બલનેસ, નમ્રતા જોઈએ ને હૃદયની. હું નહીં, નમ્રતા હોય. ભલે હું મારી પોઝિશનમાં મને ભગવાને જે કામ આપ્યું હોય એ કામ હું કરતો હોઉં, પણ કરતા કરતા મારા હૃદયમાં નમ્રતા હોય, ભગવાનને હાથે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરતો હોય. અહીંયા શબ્દ પ્રયત્ન છે, રાઈટ. પ્રયત્નને પણ ભગવાન કન્સિડર કરે છે. નિયતમ કુરુ કર્મ ત્વમ કર્મજ્યાયો કર્મણ સરિજયાત્ર પીચતે ન પ્રસિદ્ધયેત કર્મણ. હા, વન મોર. વાવ, સરસ. લેટ મી આસ્ક સમબડી. કોણ છે આજે? આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. આ ફોટામાં એક મહાન વ્યક્તિ છે, કોણ છે? આપણા શ્રીલા પ્રભુપાદ ના ગુરુજી. ના, ગુરુજી ને એમના ગુરુજી, એમના ગુરુજી. યસ. ભક્તિ વિનોદ ઠાકુર. હરિ બોલ. બરાબર. ભક્તિ વિનોદ ઠાકોર. યસ. તમને બધાને જે સેકન્ડ બેચ છે એમના માટે હું ખાસ પૂછું છું ને, તમને યાદ હોય. શોભા માતાજી આવ્યા છે આજે. હરે કૃષ્ણ શોભા માતાજી. હા, હરે કૃષ્ણ. ભક્તિ વિનોદ ઠાકોર આપણે ગયા હતા ને. યસ યસ. માયાપુર ધામની યાત્રામાં આપણે એમની સમાધિ, એમનું ઘર બધું જોવા ગયેલા. હા, આપણે ત્યાં ગયા હતા ને. યસ. આ સેન્ટરમાં જે બેઠા છે ને, બધાના ધ્યાન માટે કહી દઉં, હી ઇઝ અ મેજિસ્ટ્રેટ appointed by British government for entire eastern region. કેવા મહાન વ્યક્તિ હતા કે એમને અંગ્રેજ ગવર્મેન્ટે વિનંતી કરી કે તમે આ બધા જે કાયદાનું બધું સંભાળો. તમને ખ્યાલ હોય તો એ વખતે જે સ્વતંત્રતાનો ચળવળનો ટાઈમ હતો ત્યારે ગાંધી બાપુ, નહેરુજી, બધા જ જે મહાન લોકો હોય એ બ્રિટિશ જઈને બેરિસ્ટર બનતા હતા, લોયર, રાઈટ. બેરિસ્ટર બનવાનું એ લોકો પદવી હાંસલ કરતા હતા. બેરિસ્ટર તો નીચે, બરાબર, બેરિસ્ટરની ઉપર ડિસિઝન આપવા વાળો કોણ? મોસ્ટલી ધેર વેર ઇંગ્લિશમેન, રાઈટ. અને એવા બધામાં જજોમાં આ ભક્તિ વિનોદ ઠાકુરને અંગ્રેજોએ કીધું કે તમે બનો. એટલે તમે વિચારો કેટલી પ્રખર એની બુદ્ધિ ક્ષમતા હશે, રાઈટ. અને એ ભક્તિ વિનોદ ઠાકુર જે છે એ જજ હતા. આખો દિવસ 6 કલાક 7 કલાક એમને કામ કરવું પડે, છતાંય રાતના ખાલી 10 થી 12 2 કલાક ઊંઘે, અને 12 થી 6 એ બધી જેને કહેવાય ને કે પુસ્તકોને લખવાનું ને ભાષાંતર કરવાનું એ બધું કાર્ય કરતા હતા. એટલે સો પાવરફુલ અ મેન, સો પાવરફુલ. આપણે ક્યારેક એમનું જે ચરિત્ર હોય ને, એમની તિથિ આવે ને ત્યારે આપણે એમનું ચરિત્ર લઈએ છીએ. ઇટ ઇઝ સો અમેઝિંગ, અમેઝિંગ એમના જીવનના જે પ્રસંગો છે. તો બટ ધેન એમને છોડ્યું નહોતું. એ રિટાયર થયા ત્યાં સુધી કામ કર્યું. એમને એકવાર રાજીનામું મૂક્યું હતું કે મારી બદલી છે ને એ નાદિયા ડિસ્ટ્રિક્ટમાં કરી આપો. ત્યાં આગળ મારા ચૈતન્ય મહાપ્રભુનો જ્યાં જન્મ થયો છે એ ધામમાં રહેવું છે. અને ના કરી આપ્યું તો એમને મૂકી અને અંગ્રેજો દોડતા આવી ગયા, નહીં, તમે
તમે ત્યાં આગળ રહો, નો પ્રોબ્લેમ. તમારે જે લોકેશન જોઈએ છે લોકેશન પર પણ તમે જશો નહીં. અને અમે ત્યાં આગળ ગયા હતા, શોભા માતાજીને યાદ હશે, એમને તો એ જ જગ્યાએ રહેવું હતું કે જ્યાં આગળ એમનો જન્મ થયો હતો, ચૈતન્ય મહાપ્રભુનો. અને હરે એમની જે કૃષ્ણ ઓફિસ હતી, પ્રભુજી. હા, એમની જે આ ઓફિસ ઓલી ઓફિસ હતી, ટ્રેન વાળી વાત કરો ને, ટ્રેન શરૂ કરી. એ જ કરું છું, એ જ કરું છું. હા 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 હા. બહુ સરસ. તો એમને અંગ્રેજોએ એમના માટે આખી ટ્રેન બનાવી આપી, 4 કમ્પાર્ટમેન્ટની ટ્રેન. ઇંગ્લિશ ગવર્મેન્ટ મેડ ફોર હિમ જસ્ટ ટુ ટ્રાવેલ ફ્રોમ વેર હી વોન્ટેડ ટુ સ્ટે. એટલે ખાલી એવું નહીં કે દાખલા તરીકે મારે ટ્રાન્સફર જોઈતું હોય, ગવર્મેન્ટ ખાતામાં હું કામ કરતો હોઉં, હજારો કેસ ચાલતો હોય, બરાબર, બધા મિનિસ્ટરો પાસે રોજ જે લાઈનો લગાવીને ઉભા હોય, મારી ટ્રાન્સફર કરી આપો. એટલે એવું નહીં કે મારું ગમતું સિટી કે મારા ગમતા ગામમાં મારે જેવું છે, ત્યાં ગામમાં રહીને પાછો હું એવી જગ્યાએ રહું કે જ્યાંથી મારે જ્યાં કામ કરવા જવાનું છે દૂર છે, અને એની વ્યવસ્થા પાછી ગવર્મેન્ટ કરી આપે. અને વ્યવસ્થા એટલે જેવી તેવી નહીં, ત્યાં આગળ એ વખતે તો રોડ બોર્ડ હતા નહીં. સ્પેશિયલ ટ્રેનના પાટા બિછાવવામાં આવ્યા એમના માટે, અને 4 કમ્પાર્ટમેન્ટની ટ્રેન. અમેઝિંગ એ ટાઈમે. અને અંગ્રેજો જેવા તેવા નહોતા. અંગ્રેજો તો કોઈને પણ પાણી દેવા હતા. કેટલા વર્ષો લગાવી દીધા, આઝાદીની લડાઈ કેટલાય વર્ષો ચાલી, ત્યારે આઝાદી મળી. એવા વ્યક્તિનું જે સન્માન કરે, એટલે એ કોણ હતા? એમના પુત્ર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, કે જે શિલા પ્રભુપાદના ગુરુ. અને એમને પોતાને 7મા ગોસ્વામી કહેવામાં આવે છે, ભક્તિ વિનોદ ઠાકુરને. હી વોઝ સો પાવરફુલ, યુ નો. સો એમને પોતાનું આખું જીવન એમને નોકરી કરી, બરાબર. સો વી નીડ નોટ ટુ લીવ અવર ડ્યુટી. ભગવાન અહીંયા એવું કહે છે, તારું નિયત કર્તવ્ય કર્મ કર, કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું સારું છે, અને મનુષ્યના દેહનો નિર્વાહ પણ થાય નહીં. તો આ જે કોન્સેપ્ટ છે, એક 4 પ્રકારના અલગ અલગ કર્મો છે. એક છે વિકર્મ, એટલે આપણે એવા પાપ કર્મ કરીએ કે ભગવાનના નિયમોનો ભંગ થાય તો એની સજા ભોગવવી પડે. બીજું છે કર્મ. કર્મ એટલે આપણે ભૌતિક પ્લેટફોર્મ પર જે કામ કરીએ, કે સારું કામ કરીએ અને સારા ફળ મળે, રાઈટ. સો એને ભૌતિક કર્મ કહેવાય. તેજસ મેવાડા પ્રભુને હું બનાવું છું. હરે કૃષ્ણ. યસ, તેજસ પ્રભુ, વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ જિગ્નેશ પ્રભુ. ઓકે. સો નિષ્કામ કર્મ, કે જે આપણે ઈચ્છા, આપણે ફળની ઈચ્છા વગર કરીએ. અને અકર્મ, કે જે આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આપણે જે જપ કરીએ, જેનાથી મારા જે કર્મોના ફળોની પણ નાશ થઈ જાય, તો એ જે છે અકર્મ કહેવાય. કર્મનો કાયદો આપણે ન્યૂટનનો નિયમ બધાને ખબર હશે, રાઈટ. એક્શન એન્ડ રિએક્શન આર ઇક્વલ એન્ડ ઓપોઝિટ, રાઈટ. કર્મ અને એક્શન મીન્સ ક્રિયા અને પ્રતિક્રિયા સરખી અને વિરુદ્ધ દિશામાં હોય છે, રાઈટ. તો જે કામ કરીએ એ બધું જ આપણી જોડે પાછું આવે છે. કોઈ આપણી જોડે કેવું વર્તન કરશે આપણા હાથમાં નથી, પણ આપણે એના માટે કેવું રિએક્શન આપશું એ આપણા હાથમાં છે. આપણને એવું થાય કે સારા લોકો જોડે ખરાબ કેમ થાય છે. પહેલા જ દિવસે આ પ્રશ્ન કર્યો હતો, કયા માતાજીએ કર્યો હતો? આઈ મિસ ધ નેમ. ઓકે. તો એનું આ એક્સપ્લેનેશન છે કે આપણા બધા કર્મો જે છે ને, એ અલગ અલગ કન્ડિશનમાં હોય છે. અમુક બીજ બની ગયા હોય, અમુક બીજમાંથી અંકુરિત થતા હોય, અમુક કુંપળો સુધી પહોંચ્યા હોય, રાઈટ. અમુક કર્મોના ફળો આપણને ઇમિડિયેટ મળે. દાખલા તરીકે હું કોઈ અગ્નિમાં હાથ નાખી દઉં તો તરત જ મારો હાથ બળવાનો છે. એમાં કઈ રાહ જોવે કે આ કર્મનું ફળ હું 10 દિવસ પછી આપીશ? આજે હાથ નાખ્યો ને ફૂલનો 10મા દિવસે પડે, એવું બને ના બને. ઇન્સ્ટન્ટ, રાઈટ. બીકોઝ ધેટ ઇઝ ધ લો ઓફ ફાયર, રાઈટ. એટલે એમાં કઈ ન થાય. પણ અમુક કામ એવો હોય કે 10 જન્મ સુધી પણ એનું ફળ ના મળે. ધૃતરાષ્ટ્રે પૂછ્યું હતું કે મને રાજા બનાવ્યો અને પછી આંખો કેમ જતી રહી? 99 જન્મ સુધીની એને દ્રષ્ટિ આપી, એને કોઈ ખરાબ કામ નથી કર્યું. 100મો જન્મ જોયો ત્યારે ખબર પડી કે એને એક પતંગિયાની આંખો કે એવું કઈ વિધિ નાખ્યું. તો ધેટ્સ હાઉ ઇટ ઇઝ. સો નથિંગ કેન હેપન. તો કર્મો જે છે એ લાઈક એક નાના બળ જેવા હોય, કાં તો થોડુંક એમાં કૂંપણ ફૂટી હોય એવા હોય, અને અમુક આપણે ભોગવતા હોઈએ. સો તમને એવું લાગે કે કોઈ પાપી વ્યક્તિ બહુ મજા કરે છે, તો એ જે છે એના પુણ્ય કર્મોને અત્યારે ખાલી કરી રહ્યો છે. જસ્ટ 2 કામ આપણે કરી શકીએ, કાં તો પાપ કર્મ ભોગવી રહ્યા હોઈએ, કાં તો આપણા પુણ્ય કર્મ ખાલી કરી રહ્યા હોઈએ. આપણને અત્યારે એવરીથિંગ ઇઝ વેલ, મારી પાસે બહુ સંપત્તિ છે, સરસ મજાનું ઘર છે રહેવાનું, મસ્ત મારા રિશ્તેદારો છે સારા સારા, તો દેટ ઇઝ નોટ આઈ એમ વેકેટિંગ માય પુણ્ય કર્મ, રાઈટ. એટલે વી શુડ નો કે વોટ શુડ બી ડન. કોઈ પણ કામ હોય કેવી રીતે કરવું જોઈએ, તો હું આ બંધાવું નહીં. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર, દરેક કામ યજ્ઞ રૂપે કરવું જોઈએ, વિષ્ણુને માટે. કારણ કે યજ્ઞ એટલે વિષ્ણુને માટે કરેલું કાર્ય. એવું ના કરીએ આપણે તો આપણે ભૌતિક જગતના બંધનમાં બંધાઈએ છીએ. એટલે ભગવાન કહે છે તદર્થ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચાર. એટલે જે કૃષ્ણ જે છે એની પ્રસન્નતા માટે તું બધા નિયત કર્મો કર. તો પણ યજ્ઞ કરવા માટે તો શું જોઈએ?
મસ્ત ચોખ્ખું ઘી જોઈએ, રાઈટ? અત્યારે ચોખ્ખું ઘી સારું, જો તમે પેલું દેશી ઘી લેવા જાઓ 2000 રૂપિયા તમને કિલો મળે, રાઈટ? 500 રૂપિયા જે મળે છે માર્કેટમાં એ દેશી નથી, રાઈટ? એ અલગ પ્રોસેસથી બને છે, આપણે બધાને ખબર છે. પણ શુદ્ધ ઘી જોઈએ. પછી વાતાવરણ પવિત્ર જોઈએ. જે બોલવા માટે જે બ્રાહ્મણો આવે એ શુદ્ધ હોવા જોઈએ, કે એમને પણ વ્યસન હોય એવા બ્રાહ્મણ ને, રાઈટ? એમને શુદ્ધ બ્રાહ્મણ, એમના ઉચ્ચારો પરફેક્ટ હોવા જોઈએ, રાઈટ? આ બધી કન્ડિશન થાય તો સાચો યજ્ઞ થાય, વિચ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? આજના જીવનમાં આપણે એટલું બધું ક્યાંથી કરી શકીએ? તો 4 પ્રકારના યુગ છે, તમને બધાને ખબર છે, સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલિયુગ. તો સત્યયુગમાં લોકોનું આયુષ્ય, આ એક મહત્વનો કોન્સેપ્ટ છે, પ્લીઝ ધ્યાન રાખજો અને યાદ રાખજો. સત્યયુગમાં લોકોનું આયુષ્ય 1 લાખ વર્ષનું હોય છે, રાઈટ? સો ભાગવતમમાં આવે છે, કરદમ મુનિએ 10,000 વર્ષ તપ કર્યું, રાઈટ? 10,000 years. સો ભગવાન પ્રસન્ન થયા અને એને આશીર્વાદ આપ્યા, હું તમારા ઘરે પુત્ર બનીને આવીશ, રાઈટ? તો ઇટ વોઝ પોસિબલ. તમે જંગલમાં જાઓ, ધ્યાન કરો, ઇટ વોઝ પોસિબલ બીકોઝ યુ આર લિવિંગ લોંગ, રાઈટ? સો દેટ ઇઝ ઓકે. ત્રેતાયુગમાં લોકોનું આયુષ્ય 1-0 નીકળી ગયું, 10,000 વર્ષ, રાઈટ? સો એ વખતે જે યજ્ઞ હતા એ પોસિબલ હતા, સારા ઉચ્ચારોથી પવિત્ર લોકો યજ્ઞ કરી શકતા હતા. દ્વાપર યુગ આવ્યો, દ્વાપર યુગમાં ઓર 1 0 ઓછો થઈ ગયો. મનુષ્યનું આયુષ્ય 1000 વર્ષ મેક્સિમમ. અને ત્યારે પણ જે કહેવાય કે મંદિરોમાં આર્ચા વિગ્રહની પૂજા ને એ બધું જેને કહેવાય કે બહુ જ વ્યવસ્થિત રીતે ચાલતું હતું. પણ કલિયુગમાં આયુષ્યનો ઓર 1 0 નીકળી ગયો. ઇટ ઇઝ 100 years ઓનલી. 100 yearsમાં આપણે કેટલી વાર આપણે ધ્યાન કરશું, કેટલી વાર આપણે યજ્ઞ કરશું, કેટલી વાર આપણે મૂર્તિ પૂજા કરશું? પણ કલિયુગનો મેઇન જે યજ્ઞ છે એ શું છે? હરે કૃષ્ણ મહામંત્ર. ચૈતન્ય મહાપ્રભુ એટલે ખુદ ભગવાન કૃષ્ણ. બધા જ શાસ્ત્રોમાં હજારો રેફરન્સ છે. અમારી પાસે 100 રેફરન્સની એક ફાઇલ છે, એ ઇંગ્લિશની ગુજરાતીમાં કરવાની ચાલે છે, પણ એ તમને શેર કરશું ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ. તો એ 500 વર્ષ પહેલા આવ્યા અને એમાં એમને આજે યજ્ઞ જે છે એ ફેલાવ્યો, કે ભાગવતમમાં કીધું યજ્ઞ સંકીર્તન પ્રાય યજંતી સુમેધસા. એટલે સુમેધસા એટલે બુદ્ધિવાળા, ઇન્ટેલિજન્ટ, ઇન્ટેલેક્ચ્યુઅલ પીપલ જે છે એ સમજશે કે યજ્ઞ જે છે એમાં સૌથી શ્રેષ્ઠ યજ્ઞ સંકીર્તન યજ્ઞ છે. 10મા અધ્યાયમાં ભગવદ્ ગીતાના 25મા શ્લોકમાં ભગવાન કહે છે યજ્ઞાનામ જપ યજ્ઞો અસ્મિ. અસ્મિ એટલે હું. બધા યજ્ઞોમાં જે જપ યજ્ઞ છે એ હું છું, ભગવાન પોતે કહેશે આપણને. એટલે શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ જે આવ્યા એમની સાથે બધા એમના પાર્ષદો સહિત શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, આ નિત્યાનંદજી છે, બલરામ સ્વરૂપ છે. શ્રી અદ્વૈત, અદ્વૈત પ્રભુ છે એ સદાશિવ અને મહાવિષ્ણુનું કમ્બાઇન સ્વરૂપ છે. ગદાધર એ રાધાજીના સ્વરૂપમાં છે. અને શ્રીવાસાદી, શ્રીવાસાદ જે છે એ નારદજીના સ્વરૂપ છે. ગૌર ભક્ત વૃંદ એટલે જયારે માળા કરીએ ત્યારે સૌથી પહેલો જે સુમેરુ મણકો હોય એમાં આ મંત્ર બોલાય છે કે આપણે આ બધાને પ્રણામ કરીએ અને પછી 108 વખત હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મારી તમને બધાને વિનંતી છે કે આપણે ઘરે બીજા યજ્ઞ તો ન કરી શકીએ, આ યજ્ઞ ચોક્કસ કરી શકીએ આપણે. અને આ યજ્ઞ જ મેઇન યજ્ઞ છે એવું ભગવાને પોતે કીધું છે. યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મિ. જપ યજ્ઞ હું પોતે છું. સો તમે બધા જ આ માળા કરી શકો છો. જનરલી અમે 4થા અધ્યાય ઓનવર્ડ્સ 10 મિનિટ પહેલા માળા પણ કરતા હોઈએ છીએ. સો આઈ ઇન્વાઇટ યુ ઓલ ટુ જોઈન ફોર. તમે રિસાઇટેશન ચાલતું હોય એમાં પણ જોઈન થાઓ અને માળા કરવામાં પણ જોઈન થાઓ. સાથે સાથે કરવાથી બહુ જ એને કહેવાય કે એકબીજાનો ભાવ જે છે હેલ્પ કરે છે. કેવી રીતે જાપ કરવો? તો આ જે બીજી આંગળી હોય એની પર માળા રાખવાની હોય છે, કારણ કે પહેલી આંગળી મિથ્યા અહંકારની છે. ગૌમુખી તમે લો ને, તમે આ જો ઇન્ટરનેટ પર ઓર્ડર કર્યો હશે ઈશ્વર મંગળુની વેબસાઇટ પર, તો તમને એની સાથે ગૌમુખી અને માળા પણ આઈ થિંક આવે છે. તો એમાં એક કાણું હોય છે, તો એમાંથી તમે આ એક આંગળી બહાર રાખી શકો અને પછી માળા કરી શકો. અને આ જે કર્મ જે છે એ અકર્મમાં આવે છે. યજ્ઞ શિષ્ટા સિંહ સંતો. હવે ધીસ ઇઝ પ્રેક્ટિકલ નંબર 2. આ પહેલો પ્રેક્ટિકલ હતો માળા કરવાનો. મુચ્યંતે સર્વ કિલ્બિષિ. એટલે આપણે જો બધું જ ભગવાનને અર્પણ કર્યા વગર કાંઈ પણ ખાઈએ તો એ ભગવાન કહે છે ભુજ્યતે તે ત્વગમ પાપા. એ પાપ છે, એ પચંત્યાત્મ કારણ. એટલે કંઈ પણ આપણે ખાઈએ તો ભગવાનને અર્પણ કરવું જોઈએ. એટલે ભગવાન આગળ કહેશે આપણને પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાન 4 વસ્તુ સ્વીકારે છે. પત્ર એટલે આપણે તુલસી દળ ચલાવીએ, ભગવાનને ખૂબ પસંદ છે, રાઈટ? પુષ્પ આપણે સરસ પુષ્પ ચડાવી શકીએ. ફલમ કોઈ પણ ફળ લઈને ભગવાનને આપી શકીએ. અને તોયમ એટલે પાણી અથવા દૂધ. આટલી તો મિનિમમ વસ્તુ દરેકના ઘરમાં હોય. આપણે ખૂબ પ્રેમથી ભગવાનને આપી શકીએ. અને તમારા ઘરમાં જો ઇન કેસ ઇફ યુ આર કુકિંગ વિધાઉટ ઓનિયન ગાર્લિક, then you can definitely offer to Lord. ભગવાનને એટલીસ્ટ રોજ એક તુલસી દળ તો તમે આપી શકો.
કાં તો એક દૂધ થોડું, કાં એક સૂકો મેવો, કાંઈક. You start from today. This is very important, practical. So I request you all to do that. अन्नात् भवन्ति भूतानि पर्जन्यात् अन्न संभव यज्ञात् भवन्ति पर्जन्यो यज्ञ कर्म समुद्भव. હવે આ જે ચક્ર છે એ અહીંયા આગળ બતાવવામાં આવે છે. શંખનાદ શ્રી કૃષ્ણજીને ઉદાહરણ છે. સો ત્યાગનું ચક્ર ભગવાને વેદો આપ્યા, વેદોમાં બધાની ફરજો કીધી, કોને શું કામ કરવાના છે, ને એ ફરજોના ભાગરૂપે યજ્ઞ થાય. જેવી રીતે આપણે સંગીત યજ્ઞની વાત કરીએ છીએ, યજ્ઞથી વરસાદ આવે. લોકો કે યજ્ઞથી શું કામ આવે, એમને કેમ નથી આવતો? એમ તો બાષ્પીભવન થાય અને એનાથી વાદળા બને અને વરસાદ આવે. તો એવું જ હોય તો જયારે 5-5 વર્ષ સુધી અકાળ પડે છે ત્યારે શું બાષ્પીભવન નથી થતું? સો ઇટ્સ અ સાયન્સ. એક એક બુંદ ક્યાં કેટલી વરસવાની છે, કઈ ટાઈમે વરસવાની છે, બધું જ નક્કી હોય છે. વરસાદથી અન્ન થાય, અન્નથી ફરીથી જે કંઈ પણ પ્રસાદ બને આપણે ભગવાનને ધરાવીએ. તો આ ત્યાગનું ચક્ર જે છે આ રીતે પૂર્ણ થાય છે. તો મનુષ્ય પોતાના કર્મફળમાં આસક્ત થયા વગર કર્તવ્ય સમજીને કર્મ કરતા રહેવું જોઈએ. અને પછી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ભગવાન સમજાવે છે, યદ્યત આચરતી શ્રેષ્ઠ. એટલે ઘરમાં દાખલા તરીકે માતા પિતા હોય એ મુખ્ય હોય, એ જેવું કરે એવું એ બાળકો કરે. સમાજમાં જે મહાપુરુષો હોય એનું બધા અનુકરણ કરતા હોય. એ લોકો જેમ જેમ કરે એ પ્રમાણે સામાન્ય લોકો એનું અનુવર્તન કરતા હોય છે. એટલે ભગવાન કહે છે હું પણ એ પ્રમાણે વર્તું છું. ભગવાનને કામ કરવાની શું જરૂર છે? પણ ભગવાન કે હું કામ ના કરું તો બાકી બધા પણ નહીં કરે, રાઈટ? એટલે વી મસ્ટ ડુ વોટ અધર્સ કેન સી. આપણે એકબીજાને પ્રેરણા આપીએ, આપણે એકબીજાને શ્રદ્ધા આપી શકીએ, એ ટાઈપના આપણે કર્મો કરવા જોઈએ. અને મોટા ભાગના લોકો જે છે એવું માનતા હોય કે હું કરું. ભગવાન કે છે નહીં, પ્રકૃતિ ક્રિયમાણાની ગુણે કર્માણી સર્વસ્વ. 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. આપણે 14મા અધ્યાયમાં બહુ ડિટેલમાં સરસ સમજીશું. તો એ ગુણો આપણને કામ કરાવે છે. એવું નથી કે આપણે જાતે કરીએ છીએ. અથકેન પ્રયુક્તો એમ પાપમ ચરતિ પુરુષ અનિચ્છન્નપી વાસને બલાદીવ નિયોજિત. અર્જુન એવું કહે છે કે ભગવાન આ બધું તો વાત સાચી, તમે કહો છો, હું નક્કી પણ કરી લઉં કે આજથી હું જે મારું કર્તવ્ય છે એ જ કરીશ. પણ મને એવું લાગે છે કે ક્યારેક મારે ન કરવું હોય ને તો બી મારું મન મને ખરાબ કામ કરવામાં ખેંચે છે. એનું કારણ શું છે? ભગવાન સમજાવે છે એનું કામ એ શેના કારણે બને છે. ભગવાન કહે છે જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અને ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી રીતે જીવાત્મા કામ વડે વિવિધ માત્રામાં આવૃત રહે છે. દાખલા તરીકે આ ગર્ભમાં બાળક છે તો એ હલી નથી શકતો. તેવી રીતે વનસ્પતિ યોનિમાં હોય એની ચેતના એ ટાઈપની હોય છે. એક જ જગ્યાએ એને સ્થિર રહેવું પડે, રાઈટ? દર્પણ જે છે તો એ મનુષ્યોની પ્રતીક છે, અને જે આ ધુમાડો અને અગ્નિ છે તો એ પ્રાણીઓનું પ્રતીક છે. તો એવી રીતે કામ જે છે દરેકમાં કોઈને કોઈ માત્રામાં ઢંકાયેલો હોય છે. અને ભગવાન કહે છે કે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ એના નિવાસ સ્થાન છે અને આપણા વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. તો ઇન્દ્રિયોમાં કર્મેન્દ્રિયો જે છે એ એના કરતા મન ચડિયાતું છે, મન કરતા બુદ્ધિ ચડિયાતું છે, અને બુદ્ધિ કરતા આત્મા શ્રેષ્ઠ છે. આ ફોટો છે એમાં તમે જુઓ, આ ઘોડા જે છે આપણી 5 ઘોડા 5 ઇન્દ્રિયો છે, રાઈટ? અને એની જે લગામ જે છે એને મન સાથે કલ્પી શકાય. અને મનની લગામ કોના હાથમાં છે? બુદ્ધિના હાથમાં છે. અને બુદ્ધિને કોણ ઓર્ડર આપી રહ્યું છે? આત્મા. પણ આપણે ઘોડાને જ છૂટા મૂકી દઈએ તો જે છે લગામ તો કઈ કામ ના કરે, અને પછી સારથી પણ કઈ કામ ના કરે. તો આપણે કોને પાવરફુલ બનાવવો પડે? તમે ઘોડાને કંટ્રોલ કરો કે લગામને છોડી દો અને એના સારથીને છોડી દો તો કાંઈ ના થાય. તમારે સૌથી પહેલા આત્માને જો તમે વ્યવસ્થિત કંટ્રોલ કરો, એને પાવરફુલ બનાવો, ઓટોમેટિકલી બુદ્ધિ, મન અને ઇન્દ્રિયો એના કંટ્રોલમાં આવશે. તો ધીસ ઇઝ ધ પ્રોસેસ. વિથ ધીસ વી કમ્પ્લીટ ધ ચેપ્ટર. પહેલા 2 શ્લોકોમાં ત્યાગ કરવું કે મારે કામ કરવું, અર્જુન એવું પૂછે છે. પછીના 7 શ્લોકોમાં ભગવાન નિષ્કામ કર્મયોગ જે છે એનાથી જ્ઞાનયોગ શ્રેષ્ઠ છે એ બતાવે છે. પછી કર્મકાંડ અને કર્મયોગ વિશે ભગવાન 7 શ્લોકમાં સમજાવે છે. કર્મકાંડથી કેવી રીતે કર્મયોગ તરફ જવું, અને પછી યદ્યદ આચરતી શ્રેષ્ઠ, રાઈટ? તો 19 શ્લોકોમાં ભગવાન નેતૃત્વ કેવી રીતે કરવું બતાવે છે. અને કામ જે મહાન દુશ્મન છે એને કેવી રીતે ટેકલ કરવો, ઈ વેરી નામ, રાઈટ? એ ભગવાન સમજાવે છે. તો કૃપા કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરો અને ખુશ રહો. So this is what today's chapter was. Hare Krishna. Okay. So